તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે વરસાદમાં ખાવાની મજા પડે એવી ગરમા ગરમ નવી સંભારિયા ખીચડી. તો ભરેલા રીંગણા બટેટાની આવી ખીચડી જો તમે ક્યારેય ન ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે એને ગુજરાતી ખાટી મીઠી કઢી કે પછી સાલાડ, પાપડ અને છાશ સાથે પણ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે એક બાઉલમાં અડધો કપ પીળી મગની દાળ અને અડધો કપ બાસમતી ચોખા કે પછી તમે કોલમ ચોખા પણ લઈ શકો. બેને મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે ધોઈ ઉપર સુધી પાણી ભરી અને 30 મિનિટ જેવું આપણે એને પલાળી દઈશું. અહીંયા તમે પીળી મગની દાળની જગ્યાએ લીલી જે ફોતરાવાળી મગની દાળ આવે એ પણ લઈ શકો. એ પલળે ત્યાં સુધીમાં આપણે ભરેલા રીંગણા બટેટા અને ડુંગળી તૈયાર કરી લઈશું. અહીંયા ડુંગળી જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરવાની, અને રીંગણા બટેટા પણ ઘરમાં જે રીતે ખવાતા હોય તો અમુક લોકો ખાતા હોય ન ખાતા હોય તો એ પ્રમાણે તમારે વધુ ઓછા તમે કરી શકો છો. તો મેં બટેટાને સારી રીતે ધોઈ, રીંગણાને પણ સારી રીતે ધોઈ લીધા. આપણે એનો સાઈડનો જે ભાગ છે, ડીટિયાનો જે ભાગ છે એ સાઈડનો કાઢી અને ઉપરથી થોડું આપણે એને હાફ કટ કરી લઈશું. એનું જે સ્ટેમ છે એને, અને આ રીતે નીચેથી આપણે એને આ રીતે ક્રોસ કટ કરી તૈયાર કરી લઈશું. ત્યાં આપણે મસાલો ભરીશું. તો આ રીતે હું બધા રીંગણાને રેડી કરી લઈશ. એ જ રીતે બટેટાને મેં ધોઈ છાલ ઉતારી લીધી અને એને વચ્ચે આ રીતે કટ કરીશું. અને ડુંગળીને પણ આપણે એ જ રીતે, તો ડુંગળીને પણ આ રીતે ક્રોસ કટ કરી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે રીંગણા, બટેટા, ડુંગળી તૈયાર થઈ ગયા. પાણીમાં એને આપણે રાખીશું, થોડું મીઠું ઉમેરી દઈશું અને આપણે એને પાણીમાં ડીપ કરી જ્યાં સુધી વાપરીએ નહીં ત્યાં સુધી રાખીશું. હવે મસાલો આપણે ભરવાનો બનાવવાનો છે. એના માટે આપણે ખાયણી દસ્તામાં 15 જેટલી લસણની કળીઓ સાથે 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું કે તીખાશ તમને જોતી હોય એ રીતે મરચું બેલેન્સ કરવાનું, તીખું મોળું, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન હળદર ઉમેરી અને આવી મેં પેસ્ટ વાટી લીધી. અને આપણે આ પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું અને એમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો આ રીતે પેસ્ટ કાઢી અને એમાં મીઠું તો આપણે થોડું ખીચડીમાં પણ ઉપરથી ઉમેરીશું, પણ થોડો મસાલો સારો એવો કરવાનો. તો 1.5 થી 2 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન હિંગ, 3 ટેબલ સ્પૂન શિંગદાણાનો અધકચરો વાટેલો પાવડર આવી રીતે મેં ઉમેરી દીધો. સાથે 1 ટીસ્પૂન જેટલો ગોળ કે ખાંડ ઓપ્શનલ છે, ઉમેરવો હોય તો જ. અડધો કપ જેટલા લીલા ધાણા, 2 ટીસ્પૂન મેં તેલ ઉમેર્યું અને આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આ મસાલો તમારા ઘરમાં જે સ્વાદમાં રીંગણા બટેટાનું શાક વધારે ખવાતું હોય એ પ્રમાણે તમે બનાવી શકો. હવે આપણે આ રીતે રીંગણા કટ કર્યા છે એને આ રીતે સ્ટફ કરી દઈશું. તો તમને તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું સ્ટફિંગ તમે આ રીતે પ્રેસ કરી થોડું સ્ટફિંગ તમારે ભરી દેવાનું. તો રીંગણા એ રીતે ભરીશ. એ જ રીતે આપણે ડુંગળી પણ ભરી લઈશું. તો હલકું તમારે થોડું એને આ રીતે ખેંચી અને ભરવું પડશે. ડુંગળી અને બટેટા તમને સ્ટફ કરવા થોડો પ્રોબ્લેમ કરશે, તો તમારે ડુંગળી અને બટેટાના મોટા મોટા પીસીસ કરી અને મસાલામાં પણ તમે મિક્સ કરી શકો છો. તો આ રીતે બટેટું પણ હું સ્ટફ કરી તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં બધા જ રીંગણા, બટેટા અને ડુંગળીને સ્ટફ કરી તૈયાર કરી લીધા. તો આ રીતે ભરાઈ જાય એટલે મસાલો થોડો બચે એ મસાલામાં આપણે એક નાનું ટમેટું ઝીણું કટ કરી ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો આ રીતે તો આ આપણે વઘારમાં વાપરવાનો છે એટલે થોડો તમારે મસાલો વધારે જ બનાવવાનો. હવે આપણે એનો વઘાર માટે પ્રેશર કુકરમાં આપણે 1 ટેબલ સ્પૂન ઘી અને 1 ટેબલ સ્પૂન તેલ, તમે થોડું વધારે ઓછું તમારા હિસાબે પણ એડ કરી શકો છો. સાથે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. જીરાનો થોડો કલર બદલાય એટલે 2 સૂકા લાલ મરચાં, 1/2 ટીસ્પૂન હિંગ, 10 થી 15 મીઠા લીમડાના પાન એને થોડા સાતળી લઈશું. થોડા આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં જે ભરેલા રીંગણા, બટેટા, ડુંગળી છે એ બધા જ ઉમેરી દઈશું. અહીંયા હવે ગેસની ફ્લેમ તો શરૂમાં વઘાર આપણે કરીએ એટલે મીડિયમ જેવી હોય, તો મીડિયમ જેવી જ આપણે ફ્લેમ રાખીશું. આ રીતે મેં બધા જ ડુંગળી, બટેટા અને રીંગણા ઉમેરી દીધા. મસાલો જે ટમેટાવાળો આપણે બચ્યો હતો એ પણ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને 2 મિનિટ જેવું જ આપણે એને મીડિયમ ફ્લેમ પર સાતળવાનું છે. બહુ આપણે એને મિક્સ નહીં કરીએ, નહીં તો મસાલો બહાર આવી જશે.
દાળ ચોખા જે પલાળ્યા હતા એને 30 મિનિટ જેવું થઈ જાય એટલે આ રીતે નિતારી દેવાના. ચારણીમાં એકદમ પાણી નિતારી પછી દાળ અને ચોખા ઉમેરી દઈશું. આ રીતે મેં બધા દાળ ચોખા ઉમેરી દીધા. મિક્સ કરીશું તો એકદમ હળવા હાથે તમારે આ રીતે દાળ ચોખાને આ રીતે મસાલા સાથે મિક્સ કરી દેવાનું. આ રીતે થોડું મિક્સ થઈ જાય એટલે થોડું આપણે ખીચડી પ્રમાણે હળદર અને 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું. તો પહેલાં આપણે મસાલા હિસાબે તો પણ પાણીના ભાગનું મીઠું ઉમેરવું પડશે અને સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું. તમે વઘારમાં લીલા મરચાં પણ ઉમેરી શકો છો. મેં નથી ઉમેર્યા એટલા માટે મેં લાલ મરચું ઉમેર્યું. 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આપણે એને સાતળી લઈશું. તો આ રીતે ચલાવતા રહી મેં સાતળી લીધું. હવે 3 કપ ઉકળતું ગરમ પાણી હું ઉમેરી રહી છું અને જો ઢીલી ખીચડી તમને જોવે તો 3.5 કપ જેટલું તમારે પાણી ઉમેરી દેવાનું. તો અહીંયા મેં થોડું જે મસાલો બચ્યો હતો એમાં પણ પાણી આ રીતે ઉમેરી દીધું અને ઉકળતું ગરમ પાણી મેં ઉમેર્યું છે એટલે ખીચડી છે એ 2 થી 3 વિસલમાં તમારી રેડી થઈ જશે. સાથે આ રીતે આપણે ઉપરથી 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ટેબલસ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી દઈશું. વઘારમાં પણ ઉમેરી શકો છો. હું ભૂલી ગઈ એટલે મેં અત્યારે ઉમેર્યું. 3 મિનિટ જેવું ખીચડીને ખુલ્લું જ આ રીતે ઉકળવા દેશું અને પછી જ્યારે કુકરનું ઢાંકણ તમે બંધ કરો એ પહેલાં એકવાર તમારે નીચેથી આ રીતે મિક્સ કરી દેવાનું એટલે ખીચડી તમારી તળિયે બેસી ન જાય. તો આ રીતે ઉકળવા લાગ્યું. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 3 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દીધા. પછી પ્રેશર નીકળવા દેશું અને 3 વિસલ પછી આપણી ખીચડી તૈયાર છે. જો તમે 3.5 કપ જેટલું પાણી ઉમેર્યું હશે તો ખીચડી તમારી ઢીલી થશે. મેં અહીંયા 3 કપ જેટલું ઉમેર્યું છે. તો જેવી મને કઢી સાથે ખીચડી જોવે એવી મેં બનાવી છે. પણ તમે આ છાશ પાપડ અને સાલડ સાથે પણ ખાઈ શકો. તો ઢીલી કે તમારે થોડી આવી ખીચડી થોડી જાડી રહે એવી તમારે જેવી રીતે બનાવી હોય એ રીતે ગરમ ગરમ ખીચડીને સર્વ કરો ત્યારે ઉપરથી થોડું ઘી અને એને તમે સાલડ અને છાશ સાથે કે પછી એકલી કઢી અને પાપડ સાથે ગરમા ગરમ સર્વ કરો. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.